હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ આ પિન્ટુ કિચન રેસીપીમાં। આજે આપણે બનાવીશું દમ આલુ। આ દમ આલુ એટલા મસ્ત બને છે અને આ દમ આલુની અંદર મેં દહીંનો વધુ પ્રમાણમાં ઉપયોગ કર્યો છે, તો તમે પણ બનાવજો। તો તમને એક રિક્વેસ્ટ છે કે રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન ઉપર પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો ચલો સ્ટાર્ટ કરીએ આપણી રેસીપી। તો એના માટે મેં 500 ગ્રામ જેટલા નાની સાઇઝના બટાકા લઈ લીધા અને કુકરમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી લઈ લઈએ। આપણે અહીંયા બટાકાને બાફી લેવાના છે, તો થોડું આપણે અહીંયા મીઠું પણ એડ કરી લઈએ। મીઠું એડ કર્યા પછી કુકરને ઢાંકીને અને આપણે ગેસની ફ્લેમ લો કરીને અને એને આપણે બાફી લઈએ। અહીંયા આપણે 2 થી 3 સીટીની અંદર આપણા બટાકા ચડી જશે। તો આ રીતે આપણે ગેસ ચાલુ કરી લઈએ અને આપણું કુકર ઉપર રાખી લઈ અને આપણા બટાકા બાફવા મૂકી દઈએ। 2 થી 3 સીટીમાં આપણા બટાકા બહુ મસ્ત બફાઈ જશે। જ્યાં સુધી આપણા બટાકા બફાઈ જાય ત્યાં સુધી આપણે સાઈડમાં એક વાટકીની અંદર 3 થી 4 નંગ કાશ્મીરી લાલ મરચાં આપણે પલાળી રાખીશું, કારણ કે આપણે કાશ્મીરી લાલ મરચાંની પેસ્ટ બનાવવાની છે। તો આ રીતે એક વાટકીમાં લઈ અને થોડું પાણી નાખી લઈ અને એને પલાળી દઈએ। હવે આપણા બટાકાનો ટાઈમ થઈ ગયો છે, તો ચેક કરી લઈએ આપણા બટાકા બફાઈ ગયા। જો અહીંયા કુકરની સીટી વાગે છે, તો હું અહીંયા જોઈ લઉં કે આપણા બટાકા તૈયાર થઈ ગયા છે કે નહીં। તો આ રીતે પાણી નીકાળી લઈ અને ચેક કરી લઈએ આપણા બટાકા કમ્પ્લીટ થઈ ગયા। ધીમે ધીમે આપણે એને છોલી લેવાના છે। બટાકા છોલીને અને ફોકની મદદથી આપણે અંદર આ રીતે કાણા પણ પાડતા જઈશું। હવે જે આપણે કાશ્મીરી લાલ મરચાં પલાળવા મૂકેલા હતા એને આપણે મિક્સર જારમાં કાઢી લઈ અને 6-7 લસણની કળી અને 2 ટુકડા આદુના લઈ થોડું પાણી મિક્સ કરી અને સારી એવી એની આપણે ગ્રેવી કરી લઈએ। અહીંયા જુઓ, આ રીતે આપણે એની ગ્રેવી કરી લેવાની છે। તો કાશ્મીરી લાલ મરચાંની આપણે આ ગ્રેવી દહીંની અંદર એડ કરવાની છે। તો મેં અહીંયા 200 ગ્રામ જેટલું દહીં લીધું છે અને એને આપણે સારી રીતે એમાં લમ્સ ના રહે એ રીતે આપણે ફેટી લેવાનું છે। તો હું અંદર આ જે મિક્સર જારની અંદર આપણે કાશ્મીરી લાલ મરચાંની જે ગ્રેવી કરી છે તેને પણ અંદર એડ કરી અને સારી રીતે એને આપણે ફેટી લઈશું। આપણું દહીં મસ્ત ફેટાઈ ગયું છે। હવે આપણે આગળની પ્રોસેસ કરીશું। તો આગળની પ્રોસેસમાં મેં અહીંયા એક નોનસ્ટિકનું પેન લઈ લીધું છે અને આપણે પહેલાં જે આપણા બાફેલા બટાકા છે એને થોડા ફ્રાય કરી દઈશું। થોડા ગોલ્ડન બ્રાઉન થશે તો બટાકાનો ટેસ્ટ જે આવશે એ બહુ જ મસ્ત આવશે। તો અહીંયા હું 2 થી 3 ચમચી જેટલું તેલ લઈ અને તેમાં આપણા બટાકા ફ્રાય કરી લઈશ। જો તેલ ગરમ થઈ ગયું છે, બધા બટાકા થોડા થોડા કરી હું અંદર નાખી લઈ અને ફ્રાય કરી લઈશું। અહીંયા આપણે બહુ જ બટાકા ફ્રાય નથી કરવાના। 2 થી 3 મિનિટમાં આપણા બટાકા મસ્ત ગોલ્ડન બ્રાઉન થઈ જશે। એનો જે કલર છે એ બદલાઈ જશે। જુઓ, આ કલર અહીંયા બદલાઈ ગયો છે। હવે આપણે આને નીકાળી લઈએ અને જે તેલ આપણું છે તેમાં જ આપણે આગળના મસાલા એડ કરી અને આગળની પ્રોસેસ કરીશું। થોડા થોડા કરી હું બધા નીકાળી લઉં છું અને હવે આપણે આગળની પ્રોસેસ કરીશું। આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ લો કરી નાખીશું। તેલ અહીંયા આપણું ગરમ જ છે, તો આપણે એમાં પહેલાં હિંગ, જીરું, હળદર અને
2 ચમચી જેટલું ધાણા જીરું લઈ અને તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. એક તજનો ટુકડો મેં અહીંયા એડ કર્યો છે અને વરિયાળી થોડી અધકચરી કરીને અને મેં નાખી લીધી છે. આને સારી રીતે મિક્સ કરી લઈએ અને છેલ્લે આપણે આમાં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનો છે. તો ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખીશું અને કાશ્મીરી લાલ મરચું પાવડર આ રીતે એડ કરી તેને મિક્સ કરી અને તરત જ આપણે જે મેં અહીંયા નાની એક ડુંગળી સમારેલી છે તે અંદર નાખી લઈએ. આપણે ડુંગળીને અહીંયા વધુ ફ્રાય કરવાની નથી. આપણે ફક્ત 1 થી 1.5 મિનિટ જેટલી ડુંગળીને ફ્રાય કરી લઈશું અને તરત જ આપણું જે દહીં ફેટેલું છે તેને આપણે એડ કરવાનું છે. તો આ ડુંગળી જુઓ અહીંયા આપણી ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે આપણું જે દહીં છે તે આપણે અંદર નાખી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ ડુંગળી નાખવાથી એનો ટેસ્ટ અલગ જ આવે છે. આપણે અહીંયા સતત હલાવતા રહીશું. મેં અહીંયા સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને થોડું પાણી એડ કરી અને સતત હલાવતા રહેવું જેથી આપણું દહીં ફાટી ના જાય. અહીંયા દહીં આપણે મોડું લેવાનું છે, ખાટું દહીં લેવાનું નથી. અને આપણું તેલ છૂટીને ઉપર આવી જાય એટલે સમજવું કે આપણી ગ્રેવી તૈયાર. જો આપણું તેલ ફર્સ્ટ ક્લાસ છૂટીને ઉપર આવી ગયું છે તો હવે આપણા જે બાફેલા બટાકા છે તે આપણે ધીમે ધીમે કરી એને એડ કરી લઈએ. આ રીતે આપણે આપણા બાફેલા બટાકા બધા એડ કરી લઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. આપણે ફોગની મદદથી જે બટાકાની અંદર કાણા પાડ્યા છે તો એમાં આપણી ગ્રેવી જે છે એકદમ મસ્ત એબ્ઝોર્બ થઈ જશે. આ રીતે મિક્સ કરી લઈએ. તો 1 ચમચી જેવો ગરમ મસાલો અને કસૂરી મેથી ઉપરથી આપણે અહીંયા ભભરાવી લઈએ અને સારી રીતે એને મિક્સ કરી લઈએ. તો અહીંયા મેં 1 ચમચી ગરમ મસાલો અને 1 ચમચી જેટલો કસૂરી મેથી જે છે એને હાથમાં ઝીણી કરીને અંદર એડ કરી લીધી. હવે આને મિક્સ કરીને આપણે 2 થી 3 મિનિટ આપણે આને ચડવા દઈશું ઢાંકીને, જેથી આપણું તેલ ઉપર આવી જશે. તો હું અહીંયા આને ઢાંકી લઉં છું અને એને ચડવા દઈએ. 2 મિનિટ પછી તમે જુઓ આપણી સબ્જી એકદમ તેલ છૂટું ઉપર થઈ ગયું છે, સબ્જી ચડી ગઈ છે ને એનો કલર અને ટેસ્ટ એટલું જ મસ્ત આવે છે કે બહુ જ આમ વારંવાર તમે આ રીતે દમ આલુ બનાવશો. આ દમ આલુ તમે ઘરે બનાવશો તો આનો ટેસ્ટ એટલો મસ્ત આવે છે કે તમારું પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય. તો તમારા ઘરે દમ આલુ કેવું બને છે કોમેન્ટમાં જરૂરથી લખજો. અને જો વિડીયો ગમે હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.